Hello friends, welcome to JK Education channel. Today our topic is WH family એટલે કે question words. So let's start our topic. English, Gujarati and question. અહીં આપણને અંગ્રેજી, ગુજરાતી અને તેના વાક્યો આપેલા છે. Why એટલે કેમ. Why do you learn English? એટલે તમે શા માટે ઇંગ્લિશ શીખવા માગો છો. વોટ એટલે શું. વોટ ડુ યુ લર્ન ઇન સ્પોકન ક્લાસ. વોટ ઇલ્સ બીજું શું. વોટ ઇલ્સ ડુ યુ લર્ન વિથ ઇંગ્લિશ. વોટ અબાઉટ શું. વોટ અબાઉટ ડુ યુ ટોક ઇન ઇંગ્લિશ. એટ વોટ ટાઈમ ક્યા સમયે. એટ વોટ ટાઈમ ડુ યુ કમ ટુ સ્પોકન ક્લાસ. વોટ ટાઈપ ઓફ કેવી રીતે. વોટ ટાઈપ ઓફ સેન્ટેન્સીસ ડુ યુ લર્નિંગ ઇંગ્લિશ. હાઉ કેવી રીતે. હાઉ ડુ યુ ગો ટુ સ્પીક ક્લાસ. વેન ક્યારે. વેન ડુ યુ ગો ટુ સ્પીક ઇંગ્લિશ. હાઉ ઓફન ક્યારે. હાઉ ઓફન ડુ યુ ટ્રાય ટુ સ્પીક ઇંગ્લિશ. સિન્સ વેન ક્યારથી. સિન્સ વેન ડુ યુ નો ઇંગ્લિશ. હાઉ લોંગ ક્યાર સુધી. હાઉ લોંગ ડુ યુ લર્ન ઇંગ્લિશ. હાઉ મચ કેટલું. હાઉ મચ ટાઈમ ડુ યુ હેવ ફોર લર્નિંગ ઇંગ્લિશ. હાઉ મેની કેટલા. હાઉ મેની અવર્સ ડુ યુ લર્ન ઇંગ્લિશ ઇન સ્પોકન ક્લાસ. હાઉ સૂન કેટલું જલ્દી. હાઉ સૂન ડુ યુ વોન્ટ ટુ લર્ન ઇંગ્લિશ. વેર એટલે ક્યાં. વેર ડુ યુ લર્ન ઇંગ્લિશ. વેર અબાઉટ એટલે ક્યાં. વેર અબાઉટ ડુ યુ લર્ન ઇંગ્લિશ. હાઉ ફાર કેટલે દૂર. હાઉ ફાર ડુ યુ ઇન ઇંગ્લિશ. વુ એટલે કોણ. વુ ટોક્સ ટુ યુ ઇન ઇંગ્લિશ. વુઝ એટલે કોનું. વુઝ હેલ્પ ડુ યુ ટેક ટુ લર્ન ઇંગ્લિશ. વૂમ ટુ વૂમ કોને ઓર કોનાથી. ટુ વૂમ ડુ યુ લર્ન ઇંગ્લિશ. વિથ વૂમ કોની સાથે. વિથ વૂમ ડુ યુ લર્ન ઇંગ્લિશ. ફોર વૂમ કોના માટે. ફોર વૂમ ડુ યુ લર્ન ઇંગ્લિશ. વિચ ક્યુ વિચ લેંગ્વેજીસ ડુ યુ લર્ન ઇન સ્પોકન ક્લાસ. ઇન વિચ શેમાં. ઇન વિચ ઇન્સ્ટિટ્યૂટ ડુ યુ લર્ન ઇંગ્લિશ. WH questions for pre-intermediate students. Thank you friends.